नमस्कार मित्रों, फरी एक वक्त स्वागत है अपनी आ यूट्यूब चैनल में। आज आप जोईशु धोरण 10 विषय गणित प्रकरण 8 त्रिकोणमिति परिचय की अंदर स्वाध्याय 8.1 संपूर्ण सोल्यूशन। मित्रों खूब अगत्य स्वाध्याय है। आ स्वाध्याय जुओ ते पहला मारी एक रिक्वेस्ट है तमने कि आगळना वीडियो की अंदर आपने जे सूत्रों और समझूती समझावेली है तेनी उपर एक वक्त फरजियात नजर राखो। जो तमे एक वक्त ते वीडियो जोशो तो केवी रीते सूत्रों आवे छे, केवी रीते बने छे तेनी तमने संपूर्ण माहिती मळी जशे अने खूब ज सरळताथी तमने दरेक सूत्रों समझाई जशे। आखू चेप्टर सूत्रों ने आधारे छे। तो जो तमने आना नियमों ने सूत्रों आवडता है तो खूब सरळताथी तमे दाखला गणी शकशो। तो हजू हूँ तमने कहूँ छूं कि एक वक्त तमे वीडियो जोईने त्यारबाद आ चेप्टर की शुरुआत करो तो तमे पण जा साथे साथे आ दाखलाओ गणी शकशो। चलो मित्रों शुरू करिए स्वाध्याय 8.1। प्रश्न एक पूछायेलो छे त्रिकोण एबीसी में खूणो बी काटखूणो छे जेमां एबी 24 अने बीसी 7 सेमी छे तो नीचेना गुणोत्तरोना मूल्य शोधो। चलो नीचेना गुणोत्तर आपणे मेळवाना छे। अहीं सौप्रथम आपणे आकृति बनावशी। अहीं खूणो बी काटखूणो बनावेलो छे। ए बी सी जेमां आपणने एबी नुं माप 24 आपेलुं छे अने बीसी 7 आपेलुं छे। सौप्रथम आपणे एसी कर्णनुं माप मेळवीशुं। जो अहीं मैं तमने कही दीधुं छे के 25 छे परंतु केवी रीते आवे तमने ख्याल ज हशे। पायथागोरसना प्रमेय मुजब खूणो बी काटखूणो छे एटले के कर्णनो वर्ग बराबर काटखूणो समावती बे बाजुना वर्गना सरवाळा जेटलो थाय। आ सूत्र प्रमाणे तमे किंमत मूकशो एटले के एसी तमने मळशे 25। चलो पहेलुं छे साइन ए कोस ए साइन सी कोस सी। चलो तो सौ प्रथम तो आपणे एसी नी किंमत कंईक आ प्रमाणे मूकी शकीए के एसी वर्ग बराबर एबी वर्ग वत्ता बीसी वर्ग। दरेकनी किंमतो मूकता जाइए एटले के एसी आपणने मळशे 625 एटले के एसी आपणने मळशे 625 वर्गमूळमां जशे। अहीं वर्ग छे एटले के जवाब आवशे आपणो एसी बराबर 25। चलो कर्ण मळी ग्यो छे। हवे साइन ए अने कोस ए। मित्रों साइन ए जो आपणने ए कीधुं होय तो आपणे थीटा मूकवानो छे ए पर अने ज्यारे सी कीधुं होय तो थीटा आपणे मूकीशुं सी पर। जे थियरीना सूत्रनी અંદર મેં તમને સમજાવ્યું હતું। चलो तो साइन ए नी सौप्रथम किंमतो मूकीए अने कोस ए नी मेळवानी छे। तो साइन ए अने कोस ए मेळववा माटे साइन ए नी किंमत थशे सामेनी बाजुना छेदमां कर्ण। तो साइन ए एटले ए उपर तमारे थीटा मूकवानो थशे तो सामेनी बाजु थशे बीसी अने कर्ण आवशे एसी एटले के 7/25। एवी ज रीते कोस ए नी किंमत तो कोस थीटा बराबर पासेनी बाजुना छेदमां कर्ण एटले के 24/25। आ बे किंमतो तमे सरळताथी मेळवी शको। ने एवी ज रीते सी હવે સાઇન સી કીધું છે તો જે સી ખૂણો છે ત્યાં આપણે થીટા મૂકીશું અને તેની કિંમતો મેળવીશું। તો સાઇનનું કિંમત થશે સામેની બાજુના છેદમાં કર્ણ 24/25 અને કોસ સી પાસેની બાજુના છેદમાં કર્ણ એટલે કે 7/25। ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન બે આકૃતિમાં આપેલું ટેન પી માઇનસ કોટ આરની કિંમત શોધો। જો અહીં તમે આકૃતિ જોઈ શકો છો અહીં આપણે ક્યુ આર બાજુ ઘટે છે તો સૌ પ્રથમ તો પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે ક્યુ આર બાજુ મેળવીશું ત્યારબાદ ટેન પી માઇનસ કોટ આરની કિંમત મેળવીશું। ચાલો તો પી આરની કિંમત કેવી રીતે મળશે તો પાયથાગોરસના પ્રમેય મુજબ અહીં આપણને ક્યુ આર આપણું મળશે 5। ચાલો ક્યુ આરની કિંમત એક વખત મળી ગઈ છે 5। હવે આપણે કિંમત મેળવીએ તો સૌ પ્રથમ ટેન પી અને પછી કોટ આર તો પી ઉપર પહેલાં થીટા મૂકીને ટેન પીની કિંમત તો ટેન પીની કિંમત આપણી છે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ। પી ઉપર થીટા મૂકશો એટલે સામેની બાજુ થશે ક્યુ આર અને પાસેની બાજુ થશે પી ક્યુ તો 5/12। એવી જ રીતે કોટ આર હવે આર ઉપર થીટા મૂકીને કિંમત મૂકીએ તો પાસેની બાજુના છેદમાં સામેની બાજુ તો એનો જવાબ પણ આવશે 5/12 અને બંનેની જો બાદબાકી કરીશું તો આપણો જવાબ આવશે 0। આ પ્રમાણે આ દાખલો કરી શકીએ। ત્યારબાદ છે ત્રીજું સાઇન એ બરાબર 3/4 હોય તો કોસ એ અને ટેન એની કિંમત મેળવો। ચાલો સાઇન એ તો સામેની બાજુના છેદમાં કર્ણ થાય એની કિંમત આપેલી છે 3/4। અહીં આપણે ધારી લઈએ કે ભાઈ બીસીના છેદમાં એસી જે આપ્યું છે 3/4 ચોકડી ગુણાકાર કરીએ તો બીસીના છેદમાં 3 એસીના છેદમાં 4 થશે જેને આપણે ધારી લીધું છે કે। ચાલો હવે આગળ જોઈએ તો બંનેને બાજુ કે કે જો આપણે ધારી લઈએ તો બીસી થશે 3K અને એસી થશે 4K। હવે આગળ પાયથાગોરસના પ્રમેય મુજબ દરેકની કિંમત મૂકતા જઈએ કર્ણનો વર્ગ એટલે કે 4K આખાનો વર્ગ કરીશું એટલે કે સાદરૂપ આપતા અહીં આપણો જવાબ આવશે એબીનો વર્ગ એટલે કે 7K નો વર્ગ। તો એબી આપણો મળશે ચાલો વર્ગમૂળ નીકળી શકે કેનું તો કે બહાર નીકળી જશે અને 7 વર્ગમૂળ એટલે કે કે વર્ગમૂળમાં 7। ચાલો હવે આપણને એક એબી મળી ગયું છે હવે દરેકની કિંમત મૂકીએ કોસ એ તો પાસેની બાજુના છેદમાં કર્ણ પાસેની બાજુ છે આપણે વર્ગમૂળ 7/4। ત્યારબાદ છે ટેન એ તો એની કિંમત આવશે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ એટલે કે 3K/K^7 કે દૂર થશે તો એનો જવાબ આવશે 3/7। ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 4। જો 15 cot A = 8 હોય તો સાઇન એ અને સેક એ શોધો। ચાલો 15 cot A = 8 કીધું છે તો કોટ એની કિંમત થશે 15 ગુણાકારમાં છે આ બાજુ આવે તો ભાગાકારમાં એટલે કે 8/15।
તો કોટ એની કિંમત હતી આપણી પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, જેમ આગળનો દાખલો મિત્રો ગણ્યો તે જ મુજબનો છે. તો એ બીના છેદમાં બીસી, જે જવાબ છે આપણો 8 ના છેદમાં 15, જેને આપણે ધારી લઈએ કે તો એ બીના છેદમાં 8 બરાબર કે અને બીજી બાજુ બીસી ના છેદમાં 15 બરાબર કે, એટલે કે એ બી થશે 8 કે અને બીસીની કિંમત થશે 15 કે. ચાલો બે બાજુ મળી ગઈ તો ત્રીજી બાજુ મેળવવા માટે અહીં આપણે પાયથાગોરસના પ્રમેય મુજબ મેળવીશું. તો એસીનો વર્ગ એટલે કે કર્ણનો વર્ગ આપણને મળશે, જેને આપણે વર્ગમૂળમાં લઈશું એટલે કે આપણને કર્ણ મળી જશે, જે આવશે આપણો 17 કે. ચાલો હવે સૌપ્રથમ કિંમતો મૂકતા જઈએ. સાઈન એ, તો સાઈન એની કિંમત સામેની બાજુના છેદમાં કર્ણ એટલે કે 15 ના છેદમાં 17 આવશે. ત્યારબાદ છે સેકે, તો સેકેની કિંમત કર્ણના છેદમાં પાસેની બાજુ, તો સેક થીટા બરાબર 17 કે ના છેદમાં 15 કે દૂર થશે એટલે કે 17 ના છેદમાં 8. ચાલો આગળ પ્રશ્ન 5. જો સેક થીટા બરાબર 13 ના છેદમાં 12 હોય તો બાકીના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધો. ચાલો સેક થીટાની કિંમત આપેલી છે તો એ પ્રમાણે મૂકી દઈએ. કર્ણના છેદમાં પાસેની બાજુ 13 ના છેદમાં 12 એટલે કે એસીના છેદમાં બીસી થશે. અહીં આપણે આકૃતિ દોરીશું તો 13 ના છેદમાં 12. ચાલો તો એસીના છેદમાં 13, બીસીના છેદમાં 12 બરાબર ધારી લઈએ કે બંને બાજુ કે કે લઈશું તો આપણને એક પ્રમાણ મળશે, જેમાં એસી આવશે 13 કે અને બીસી આવશે 12 કે. તો કર્ણ પાયથાગોરસના પ્રમેય મુજબ કિંમત મૂકીએ તો આપણને એ બી એટલે કે એક જે બાજુ નથી આપેલી તે પણ આપણને મળી જશે, જે આપણી આવશે 5 કે. ચાલો તો 5 કે બરાબર એ બી આવી ગયું હોય, દરેકની કિંમતો ફક્ત મૂકવાની છે. સાઈન થીટા એટલે કે સામેની બાજુના છેદમાં કર્ણ, તો 5 કે ના છેદમાં 13 કે દૂર થાય એટલે કે જવાબ આવશે આપણો 5 ના છેદમાં 13. એવી રીતે બીજું કોસ થીટા, તો એનો કિંમત આવશે પાસેની બાજુના છેદમાં કર્ણ. આ દરેક સૂત્ર આપણે સમજૂતીની અંદર શીખી ચૂક્યા છે, તો તેનો જવાબ આવશે 12 ના છેદમાં 13. ત્યારબાદ ટેન થીટા, તો સામેની બાજુના છેદમાં પાસેની બાજુ એટલે કે 5 કે ના છેદમાં 12 કે એટલે કે 5 ના છેદમાં 12. આ પ્રમાણે તેની કિંમત આવી શકે. અને કોસે, કર્ણના છેદમાં સામેની બાજુ, જે જવાબ આવશે 13 ના છેદમાં 5. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ સેક થીટા, કર્ણના છેદમાં પાસેની બાજુ, તો 13 ના છેદમાં 12. આમ દરેક થીટા તમને મળી શકે. કોટ થીટા, તો 12 ના છેદમાં 5. ચાલો આગળ જોઈએ પ્રશ્ન 7. જો કોટ થીટા 7 ના છેદમાં 8 હોય તો આપણે કિંમત મેળવવાની છે 1 પ્લસ સાઈન થીટા, 1 માઇનસ સાઈન થીટા અને બીજી બાજુ 1 પ્લસ કોસ થીટાના છેદમાં 1 માઇનસ કોસ થીટા અને બીજી કિંમત મેળવવાની છે કોટ સ્ક્વેર થીટા. આટલી કિંમતો આપણે મેળવીએ એટલે કે બે દાખલા ગણવાના છે. સૌપ્રથમ કોટ થીટા આપેલું છે તો એના ઉપરથી આપણે ત્રણેય બાજુઓ મેળવીએ, તો પાસેની બાજુના છેદમાં સામેની બાજુ થશે એટલે કે 7 ના છેદમાં 8. મિત્રો જ્યારે ચોખવટ ન કરેલી હોય થીટા, તો ત્યારે તમે કોઈ પણ જગ્યાએ થીટા લઈ શકો છો, એટલે કે વધારે પડતું જો તમે સી ખૂણા પર થીટા લો તો તમને વધારે સારું પડશે, નહીં તો કંઈ ન આપેલું હોય તો તમે ખૂણા એ પર પણ થીટા લઈ શકો અને સી પર પણ લઈ શકો, એટલે કે આપણે કોઈ એક જગ્યાએ મૂકી શકીએ. ચાલો આપણે કોઈ પણ એક જગ્યાએ મૂકેલો છે, ધારો કે સી પર મૂકેલો છે, તો પાસેની બાજુ થશે બીસી અને સામેની બાજુ થશે એ બી એટલે કે 7 ના છેદમાં 8. તો ચાલો આ પ્રમાણે કિંમત કે ધારી લઈએ. આગળના જેમ દાખલા ગણ્યા તે મુજબ પાયથાગોરસનો પ્રમેય લઈશું એટલે કે ત્રીજી બાજુ પણ આપણને મળી જશે અને જેનો આપણો જવાબ આવશે કે વર્ગમૂળમાં 113. ચાલો હવે જે મેળવવાનું કીધું છે તે, તો સાઈન થીટાની કિંમત આવશે 8 ના છેદમાં વર્ગમૂળ 113, કોસ થીટા આવશે 7 ના છેદમાં વર્ગમૂળ 113. એવી જ રીતે ચાલો પહેલો દાખલો, તો એમાં સાઈન થીટા અને કોસ થીટાની આપણે જરૂર પડવાની હતી, તો હવે તેમાં તેની કિંમતો મૂકી દઈએ એટલે કે 1 પ્લસ સાઈન થીટા અને 1 માઇનસ સાઈન થીટા. તો અહીં નિત્ય સમાવેશ, એક વખત પ્લસ અને એક વખત માઇનસ, તો આપણે કહી શકીએ એ વર્ગ માઇનસ બી વર્ગ એટલે કે 1 નો વર્ગ માઇનસ સાઈન થીટાનો વર્ગ. એવી જ રીતે નીચે એક વખત પ્લસ અને એક વખત માઇનસ છે, તો 1 નો વર્ગ માઇનસ કોસ થીટાનો વર્ગ એટલે કે એ વર્ગ માઇનસ બી વર્ગ. કિંમતો મૂકી દઈએ તો 1 વર્ગ માઇનસ સાઈન સ્ક્વેર થીટા એટલે કે 1 માઇનસ 8 ના છેદમાં વર્ગમૂળ 113 નો વર્ગ, બીજી બાજુ છેદમાં 1 માઇનસ 7 ના છેદમાં વર્ગમૂળ 113 નો વર્ગ. ચાલો સાદરૂપ આપીએ એટલે કે આપણો જવાબ આવશે છેદ સરખા થશે, જે દૂર થઈ જશે તો આપણો જવાબ આવશે 49 ના છેદમાં 64. ત્યારબાદ બીજો આપણે પ્રશ્ન પૂછેલો છે કોટ સ્ક્વેર થીટા. ચાલો કોટ સ્ક્વેર થીટાની કિંમત કેવી રીતે મેળવી શકીએ, તો આપણી કોટ થીટાની જે કિંમત હતી તેમાં વર્ગ કરી દઈએ એટલે કે 7 ના છેદમાં 8 જે આવેલો છે તેનો વર્ગ એટલે કે 49 ના છેદમાં 64 એ પ્રમાણે આપણે કિંમત મેળવી શકીએ. ત્યારબાદ છે દાખલા નંબર 8. જો 3 કોટ એ બરાબર 4 હોય તો નક્કી કરો કે 1 માઇનસ 10 સ્ક્વેર એ છેદમાં 1 પ્લસ 10 સ્ક્વેર એ બરાબર કોસ સ્ક્વેર એ માઇનસ સાઈન સ્ક્વેર એ છે કે નહીં. તો સૌપ્રથમ તો આપણે કોટની કિંમતની સાથે 3 ગુણાકારમાં છે આ બાજુ લઈશું તો ભાગાકાર એટલે કે કોટ એની કિંમત આપણને મળે છે 4 ના છેદમાં 3. હવે એ ઉપર આપણે થીટા મૂકીએ, કોટની કિંમત જે આવેલી હોય સાઈન કોસ 10 કોસ એક સેક અને કોટ, તો જેમાં આપણો જવાબ આવે છે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, એ પ્રમાણે કિંમત મૂકતા જઈએ કે ધારી લઈએ
પાયથાગોરસના પ્રમેય મુજબ ત્રીજી બાજુ મેળવી લઈએ અને ત્યારબાદ આપણે આ બધા દાખલા ગણવાની સોલ્યુશન કરીએ. મિત્રો, તમારથી પણ થઈ શકશે, એક વખત કોશિશ કરો, તમને પણ ફાવી જશે. ચાલો જોઈએ. તો સૌપ્રથમ અહીં આપણે એક ત્રિકોણ દર્શાવેલો છે જેમાં ખૂણા એ પાસે થીટા લીધેલો છે, કારણ કે આપણને કોટ એ કહેલું છે. ચાલો, તો કોટ એ બરાબર 4, તો કોટ એ બરાબર 4 ના છેદમાં 3, તો પાસેની બાજુ છેદમાં સામેની બાજુ એટલે કે 4 ના છેદમાં 3, જેને આપણે ધારી લઈએ કે. ત્યારબાદ પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે ત્રીજી બાજુ મેળવીએ એટલે કે એસીનો વર્ગ એટલે કે કર્ણ જે છે એ આપણને મળશે 5 કે. ચાલો, ત્રણે બાજુઓ મળી ગઈ છે, હવે જેની જરૂર છે તે મેળવીએ. તો સૌપ્રથમ ટેન એ, જેની કિંમત આવશે 3 ના છેદમાં 4, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ત્યારબાદ કોસ એ 4 ના છેદમાં 5 આવશે. ત્યારબાદ સાઈન એ 3 ના છેદમાં 5. ચાલો આગળ, ડાબા એટલે કે કોઈ એક બાજુ લઈ લઈએ જે આપણે સાબિત કરવાનું છે. તો 1 - 10² એ છેદમાં 1 + 10² એ કિંમતો મૂકી દઈએ. તો 1 - 3 ના છેદમાં 4 નો વર્ગ અને છેદમાં 1 + 3 ના છેદમાં 4 નો વર્ગ. સાદરૂપ આપીશું અહીં, તો આપણો જવાબ આવશે 16 - 9 ના છેદમાં 16 અને છેદમાં 16 + 9 ના છેદમાં 100, એટલે કે 16 16 દૂર થશે, તો આપણો જવાબ આવશે 7 ના છેદમાં 25. તો આ આપણું થઈ ગયું ડાબા. અને બીજી બાજુ જોઈએ, જમણી બાજુ એટલે કે જબા. તો એમાં આપણને આપેલું છે cos² - sin² એ, તો એની કિંમતો મૂકી દઈએ, વર્ગ કરીએ, સાદરૂપ આપતા અહીં જવાબ આવશે 16 - 9, એટલે કે આપણો જવાબ આવશે 7 ના છેદમાં 25. તો ડાબા બરાબર જબા છે કે નહીં આપણે જોઈ શકીએ. જો ડાબા બરાબર જબા હોય તો કહી શકીએ કે હા, આ વિધાન સાચું છે. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર 9. એબીસીમાં બી કાટખૂણો છે, ટેન એ બરાબર 1 ના છેદમાં √3 હોય તો નિમ્નલિખિત મૂલ્ય શોધો. પહેલું છે સાઈન એ કોસ સી પ્લસ કોસ એ સાઈન સી, અને બીજું મેળવવાનું છે કોસ એ કોસ સી માઇનસ સાઈન એ સાઈન સી. ચાલો, તો અહીં આપણે કાટકોણ ત્રિકોણ તમે જોઈ શકો છો, એ પાસે થીટા લઈએ અને સાઈન એ અને કોસ એની કિંમત મેળવીએ. એવી જ રીતે બીજી બાજુ સી બાજુ થીટા લઈને એની કિંમતો મેળવીએ. તો તમે અહીં જોઈ શકો છો કે ત્રિકોણ એબીસીમાં જેમાં બી કાટખૂણો છે. ચાલો, દરેકની કિંમત તો ટેન એ બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ જે આપણને આપેલી છે 1 ના છેદમાં √3. ચાલો એને કે ધારી લઈએ. કે ધારતા આપણને અહીં બે બાજુના પ્રમાણ મળી જશે, એટલે કે ત્રીજી બાજુ પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે મેળવી શકીએ. તો કર્ણ આપણને મળશે 4 કે નો વર્ગ, તો વર્ગમૂળ દૂર કરીએ તો 2 કે તેનો જવાબ આવી શકે. ચાલો, કર્ણ આપણને મળ્યું 2 કે. હવે દરેકની કિંમતો મૂકીએ તો સાઈન એ સામેની બાજુના છેદમાં કર્ણ, કે દૂર થશે તો જવાબ આવશે 1 ના છેદમાં 2. ત્યારબાદ કોસે, તો પાસેની બાજુના છેદમાં કર્ણ, એટલે કે જવાબ આવશે √3 / 2. સાઈન સી બરાબર સામેની બાજુના છેદમાં કર્ણ, એટલે કે √3 / 2. ત્યારબાદ કોસ સી પાસેની બાજુના છેદમાં કર્ણ, કે દૂર થશે, આપણો જવાબ આવશે 1 ના છેદમાં 2. ચાલો, પહેલી કિંમત છે સાઈન એ કોસ સી પ્લસ કોસ એ સાઈન સી. ફક્ત દરેકની કિંમતો મૂકી સાઈન એ કોસ સીનો ગુણાકાર, બીજી બાજુ કોસ એ સાઈન સીનો ગુણાકાર અને બંનેનો સરવાળો, તો કંઈક આ પ્રમાણેની આપણી કિંમત થશે. તો જવાબ આવશે 1 ના છેદમાં 4 વત્તા 3 ના છેદમાં 4, એટલે કે 4 ના છેદમાં 4, તો આપણો જવાબ આવશે 1. એવી જ રીતે બીજો સવાલ પૂછાયેલો છે કોસ એ કોસ સી માઇનસ સાઈન એ સાઈન સી, તો √3 ના છેદમાં 2. √1 - √3 / 2 × 1 / 2. ચાલો, હવે બાદબાકી કરવાની કીધેલી છે, તો સૌપ્રથમ ગુણાકાર અને ત્યારબાદ આપણે કરીશું બાદબાકી, એટલે કે √3 - √3, તો જવાબ આવશે 0. છેદ સરખા હોય મિત્રો ત્યારબાદ જ તમારે બાદબાકી કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 10. ત્રિકોણ PQRમાં ખૂણો Q કાટખૂણો છે અને PR + QR 25 સેમી, PQ 5 સેમી, તો સાઈન પી કોસ પી અને ટેન પી ની કિંમત મેળવો. તો સૌપ્રથમ આપણે અહીં આકૃતિમાં જોઈશું, જેમાં ખૂણો ક્યુ આપણને કાટખૂણો આપેલો છે. PQ, QR અને PRની કિંમતો તમે જોઈ શકો છો, જે કેવી રીતે તમે મેળવી શકશો તે આપણે આગળ દાખલામાં જોઈએ. ચાલો, PQ આપણને આપેલું છે 5, PR + QR બંનેના માપ થઈને આપણને આપેલા છે 25. હવે કેવી રીતે કિંમત મેળવી શકાય? તો PR + QR 25, PR = 25 - QR તમે લખી શકો. હવે આગળ ચાલો, પાયથાગોરસના પ્રમેય મુજબ કિંમત મૂકીએ તો PRની જગ્યાએ આપણે લખી શકીએ 25 - QR. નિત્યસમનો ઉપયોગ કરી આપણે તેની કિંમત મૂકીએ, એટલે કે a - b આખા નો વર્ગ. કયું સૂત્ર આવે છે? a² - 2ab + b નો વર્ગ. તે પ્રમાણે કિંમતો મૂકીએ, બીજી બાજુ સાદુરૂપ આપીએ, એટલે કે જેથી કરીને આપણો જવાબ આવશે + - દૂર થશે અને જવાબ આવશે QRની કિંમત જે મળશે આપણને 12, જેને કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ તો આપણો જવાબ એટલે કે PR પણ આપણને મળશે, જે થશે 13. તો આ પ્રમાણે ત્રણે બાજુઓ મેળવી શકાય. ત્યારબાદ દરેકની કિંમતો મૂકીએ તો સાઈન પી આવશે 12 ના છેદમાં 13, કોસ પી ની કિંમત આવશે 5 ના છેદમાં 13, ટેન પી આવશે 12 ના છેદમાં 5. ચાલો, 11
નીચેના વિધાનો સત્ય છે કે નહીં તે કારણ આપીને જણાવો. પહેલું, ટેન એ નું મૂલ્ય હંમેશા એક કરતા ઓછું હોય તો આપણે કહી શકીએ આ વિધાન ખોટું છે. કેવી રીતે? તો ટેન થીટાની કિંમત હંમેશા થાય સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, અને જ્યારે સામેની બાજુનું માપ પાસેની બાજુ કરતાં જો ઓછું હોય ત્યારે ટનનું મૂલ્ય એક કરતાં ઓછું મળે. પરંતુ જો સામેની બાજુનું માપ પાસેની બાજુ કરતાં મોટું હોય તો ટેનનું મૂલ્ય એક મળે. માટે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. બીજું, એ માપવાળા કોઈ ખૂણા માટે સેક એ બરાબર 12/5 આવું ક્યારે શક્ય બને છે? તો આ વિધાન સાચું છે. કેવી રીતે? તો સેક એની કિંમત જ આપણે જાણીએ છીએ. ઉપર કર્ણ આવશે, નીચે પાસેની બાજુ. કર્ણ હંમેશા પાસેની બાજુ કરતાં મોટો હોય તો તેના આધારે આપણે કહી શકીએ કે આવું શક્ય છે. ત્રીજું છે, ખૂણા એના કોસેક કોસેન્ટને સંક્ષિપ્તમાં કોસ એ તરીકે લખાય છે. તો આ વિધાન ખોટું છે. કોસેન્ટ એટલે મિત્રો કોસ ન થાય, કોસેક થાય. કોસેન્ટને સંક્ષિપ્ત કોનું છે? કોસેકનું છે. તો માટે અહીં કોસાઇન એ સંક્ષિપ્તમાં કોસ લખાય છે અને કોસેન્ટ એટલે થાય કોસેક. તો અહીં આ તમારે ભૂલ કરવાની નથી. ત્યારબાદ છે કોટ અને એ નો ગુણાકાર કોટ એ થાય. તો આ વિધાન અસત્ય છે. મિત્રો કોટ અને એ બંને દૂર નથી, એક જ વસ્તુ છે. કોટ એ એટલે કે આપણે એ ખૂણાને થીટા લેવાનો છે, અહીં બંનેનો ગુણાકાર થતો નથી. તો આ વિધાન ખોટું છે. આગળ જોઈએ, થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઇન બરાબર 4/3 શક્ય છે. તો આ વિધાન અસત્ય છે. કેમ? કારણ કે જો સામેની બાજુના છેદમાં કર્ણ આવે, કર્ણ ક્યારેય કોઈ બાજુથી નાનો હોઈ શકે નહીં. તો છેદમાં અહીં કર્ણ આવે છે, પરંતુ કર્ણની કિંમત આપણને 3 કીધી છે અને એક બાજુની કિંમત 4 કીધી છે, જે ક્યારેય શક્ય નથી. તો માટે આ વિધાન અહીં ખોટું છે. તો મિત્રો આ હતું સ્વાધ્યાય 8.1. જે સવે આપ સવે અંત સુધી જોયું, જે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી નવા વિડીયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સવે આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.